नमस्कार विद्यार्थी मित्रों, वेलकम टू इलर्निंग यूट्यूब चैनल पर आप सबनों हार्दिक स्वागत है। जो विद्यार्थी मित्रों तमे हजी सुधी अमरी चैनल पर नवा हो सब्सक्राइब ना करी हो तो सौथी पहेला अमरी चैनल ने सब्सक्राइब करो, बेल आइकॉन प्रेस करो जेथी अमारा आवनार वीडियो यूट्यूब पर तमने जोवा मळे। आजना वीडियो नी अंदर आपणे वात करीशुं एनएमएस एनटीएस तेमज जवाहरलाल नवोदयनुं चेप्टर एटले के मानसिक योग्यता कसोटीनुं चेप्टर प्रकरण नंबर 14 साधुरूप आपो। तो आ प्रकरणनी अंदर आपणे केटलाक दाखलाओ साधुरूप रीते गणवाना छे ए आपणे अहींया समजूती मेळवा था। चालो विद्यार्थी पहेला समझिए। तो साधुरूपनी वात करीए तो गाणितिक निशानी बदलीने साधुरूप आपवानुं छे। अहींया तमारो प्रश्न एवी रीते पूछी मूकेलो होय के गाणितिक जे निशानी होय ए बदली नाखे छे, जेम के सरवाळो बादबाकी गुणाकार अने भागाकार ए मुख्य चार गाणितिक क्रियाओ छे। आ उपरांत घणी वखत रकम कौंसमां आपेल होय छे तो आवी रकमनुं साधुरूप आपवा माटे सौ प्रथम शुं करवुं पड़े, पहेला कौंस छोड़वो पड़े, शुं पड़े कौंस छोड़, त्यारबाद भागाकार करवो पड़े, त्यारबाद गुणाकार, त्यारबाद सरवाळो अने छेल्ले आपणे बादबाकी। जे अहींया लखेलुं छे भागाकार गुणाकार सरवाळा बादबाकी। साधुरूपમાં હંમેશા યાદ રાખો સૌથી પહેલા શું કરવાનું, કૌંસ છોડવાનું, ત્યારબાદ શું કરવાનું, સરવાળો, ત્યારબાદ ભાગાકાર કરવાનું, ત્યારબાદ ગુણાકાર કરવાનું અને ત્યારબાદ સરવાળો અને બાદબાકી। આ રીતનો ઉપયોગ કરીને આપણે આ સાધુરૂપ કરવાના છે। જો આ રીતમાંથી તમે કોઈ પણ એક રીત ભૂલી ગયા તો તમારો જવાબ આવશે નહીં। હવે આગળની વાત કરીએ તો ઉપરોક્ત ક્રમમાં સાધુરૂપ આપવા માટે આવે છે। ઘણી વખત પરીક્ષામાં નિશાની બદલીને પણ સાધુરૂપ આપવાના હોય છે, દાખલા પૂછાય છે તેમાં ચોકસાઈ રાખવી જરૂર છે। કેટલી વખત તમે પરીક્ષાની અંદર આ નિશાની આપે નિશાની તમને બોલ કે સરવાળાની જગ્યાએ બાદબાકી કરો અને ભાગાકાર હોય જગ્યાએ ગુણાકાર કરો, એ રીતે તમારો પ્રશ્ન પૂછવામાં આવે છે। જેમ કે અહીંયા એક દાખલો તમને આપે છે કે વત્તાને બદલે અહીંયા જો તમારે શું કે વત્તાને બદલે શું કીધું, ચોકડી, ચોકડીને બદલે ભાગ્યા અને ભાગ્યાને બદલે બાદબાકી અને બાદબાકીને બદલે પ્લસ। તો આ તમારી એક રકમ આપી છે, આવી જો અહીંયા ગણતરી કરી છે આઠ, આ રકમ તમારે ગણેલી છે 8 + 4 - 3 / 40 × 5 સાદુરૂપ આપ્યું। તો અહીંયા વત્તાની જગ્યાએ શું કર્યું છે, વત્તાની જગ્યાએ ગુણાકાર મૂક્યું, પછી માઇનસની જગ્યાએ શું મૂક્યું, પ્લસ મૂક્યું, ત્યારબાદ ઓછાની જગ્યાએ શું કર્યું, ઓછાની જગ્યાએ પ્લસ મૂક્યું, આ ઓછા હશે, વત્તાની જગ્યાએ ગુણાકાર, ઓછાની જગ્યાએ પ્લસ, ભાગ્યાની જગ્યાએ શું મૂક્યું, ભાગાકારની જગ્યાએ માઇનસ મૂક્યું અને ગુણાકારની જગ્યાએ ભાગાકાર મૂક્યું। તો એ રીતે ગણતરી કરી છે। સૌથી પહેલો નિયમ છે કૌંસ તો આપેલાને એટલે કૌંસ નહીં, સૌથી પહેલાં ભાગાકાર, તો આ પહેલું લેવાનું, શું લેવાનું, ભાગાકાર। તો 40 / 5 તો શું 8 × 5 = 40, તો 8 લીધા, ત્યારબાદ શું લેવાનું, ગુણાકાર, તો ગુણાકાર ક્યાં છે અહીંયા, તો 8 × 32 આ થઈ ગયા, તો 2 રીતે અહીંયા પતી ગયું અને + 3 - 8 જે નિશાની હોય। હવે શું કહે, આ 2 પછી સરવાળો કરવાનો, તો 32 + 3 કેટલા થાય, 35, 35 માંથી 8 જાય તો 27, આ રીતે તમારે દાખલા ગણવાના છે। હવે સમજાય એ નમૂના આપણે અહીંયા લઈએ, જો અહીંયા આપેલું છે। હવે અહીંયા તમારે પહેલાં 1 થી 10 દાખલા જે આપેલા છે એમાં શું કહે, વત્તાનો અર્થ એટલે ઓછા, અહીંયા આપણે નમૂનો લઈએ, વત્તા બરાબર શું લેવાનું, ઓછા, પછી ઓછાનો અર્થ શું લેવાનો, વત્તા, અને ગુણ્યાનો અર્થ ગુણાકાર હોય એ જગ્યાએ ભાગાકાર લેવાનો અને ભાગાકાર હોય એ જગ્યાએ શું લેવાનું, ગુણાકાર। તો આ રીતનો ઉપયોગ કરીને આપણે આ બધા દાખલા 1 થી 10 દાખલા ગણવાના છે। તો સૌથી પહેલાં તમે 9 × 3 આપે, 9 × 3 - 7, તો આનો જવાબ શું આવે, તો સૌથી પહેલાં જો ગુણાકારમાં શું કીધું, એ ભાગાકાર, તો 9 / 3 ઓછા હોય એ જગ્યાએ શું કીધું, + 7, આ રીતે આપણે રકમ લેવાની છે। તો સૌથી પહેલાં કૌંસ દૂર કરીએ તો શું થાય, 9 / 3 + 7, તો આપણે ભાગાકાર 3 × 9, તો 3 + 7 કેટલો જવાબ આવશે, 10 જવાબ તમારો આવશે, બીજી એક્શન, તો અહીંયા 10 છે તો સી ઓપ્શન તમારો એ જવાબ છે। આ રીતે ગણતરી કરવાની છે। ત્યારબાદ બીજો દાખલો છે 25 + 5, અહીંયા લખીએ 25 + 5 / 5, તો નિશાની શું છે, વત્તાની જગ્યાએ માઇનસ, તો 25 અહીંયા વત્તા છે -5, ભાગ્યા છે ભાગ્યાની જગ્યાએ ગુણાકાર 5। તો હવે આપણે નિયમ પ્રમાણે ભાગ સહભાગ, તો હવે પહેલો ગુણાકાર કરીશું ત્યારબાદ સરવાળા બાદ, તો 25 એમને એમ રહેશે ઓછા, 5 × 5 = 25, તો 25 માંથી 25 જાય તો શું આવશે, 0 જવાબ આવશે, તો અહીંયા બીજા નંબરમાં તમારું શું આવશે, 0 જવાબ આવશે। હવે વિદ્યાર્થી મિત્રો આપણે ત્રીજો દાખલો 5 / 4 - 2, 5 હવે આપણે લખીએ ફરીથી 5 / 4 - 2, હવે નિશાનો જો અહીંયા ત્યાં પહેલાં લખેલું હોય કે ભાગાકારમાં ગુણાકાર, તો 5 × 4 ઓછામાં શું કીધું, + 2, આપણે શું યા કે ભાગ સહભાગ કૌંસ આપેલું હોય તો અહીંયા સહ ભાગાકાર તો છે નહીં, સીધું આપે ગુણાકાર, તો 5 × 20 ત્યારબાદ + 2 એટલે કેટલો જવાબ આવે, 20 × 2 = 22, તો આમાં 22 છે, આ છે આ ત્રીજાનો જવાબ। હવે વિદ્યાર્થી મિત્રો આપણો ચોથો દાખલો છે
चार गुणिया अहीं लखे चार गुणिया आठ भाग्या बे। हवे अहीं आपणे जे निशान चेन्ज कर्या अहीं जोईए तो पहला चार लखो गुणाकार माटे कई निशानी कीधी है भागाकार तो अहीं भागाकार करीशुं आठ अने भागाकार माटे कई निशानी छे तो गुणिया गुणिया बे। हवे आपणे एनो दाखलो गणो तो चार जो भागाकार छे ने तो नीचे लई जशुं आठ गुणिया बे तो चार दू आठ बे बे उड़ी जाय शुं जवाब आव्यो एक तो बी ऑप्शनो आपणे शुं जवाब आवशे एक जवाब आवशे केटलो जवाब आवशे एक जवाब आवशे समझम पड़ी ए रीते आपणे सादु रूप आपवानुं छे भागु स बा। हवे पांचमो दाखलो छे सात गुणिया सात सात गुणिया सात ओछा सात तो अहीं फरीथी निशानी चेन्ज कर्युं सात गुणाकार माटे कई निशानी लीधी है भागाकार पछी सात ओछा माटे कई निशानी छे ओछा माटे वत्ता तो वत्ता सात तो अहीं आपणे गुणा भाग पहेला भागु सात तो सात भाग्या सात करो तो शुं आवशे एक एक वत्ता सात केटला थशे आठ थशे केटला थशे आठ तो आठ जवाब आपे छे सी ऑप्शन शुं आवशे आठ जवाब। एवी रीते नौ वत्ता एक भाग्या नौ तो अहीं नौ वत्ता एक भाग्या नौ एनी गणतरी करिए पांचमो पति अब छठो दाखलो तो नौ वत्ता छे निशानी तो वत्ता माटे शुं कर्युं छे ओछा तो नौ ओछा एक भाग्या माटे शुं कीधुं एक गुणाकार गुणिया नौ तो सौथी पहेला शुं भागु स बा तो गुणाकार आवशे तो अहीं नौ ओछा नौ एक नौ तो नौ माथी नौ जाय तो शुं आवे जीरो तो अहीं तमारे दाखलो जुओ जीरो स तो डी ऑप्शन में जीरो छे आ रीते गणतरी करा। एवी रीते सातमो दाखलो तो दस ओछा दस भाग्या दस ए गणतरी करो तो दस ओछा दस ओछा माटे कई निशानी छे ए जोई लो ओछा माटे वत्ता एटले दस वत्ता दस अने भाग्या माटे गुणाकार तो पहला गुणाकार करो तो दस वत्ता दसे दसे सौ एटले जवाब केटलो आवशे एक सौ ने दस एक सौ दस छे डी ऑप्शन आवशे। ए रीते पांच गुणिया पांच पांच गुणिया पांच ओछा पांच तो अहीं गुणाकार छे तो शुं आवशे भाग्या तो पांच भाग्या पांच ओछा होय तो शुं लेवानुं छे वत्ता पांच तो पांच एका पांच एटले एक वत्ता पांच केटलो जवाब आवशे छ तो अहीं छ आप्या तो आ छ समझा पड़े विद्यार्थी मित्रों आ आपणे जे निशानी आपी छे ए रीते आपणे दाखलो गणवानो छे। त्यारबाद छेल्लो दाखलो आपणे जोई लईए लास्टमां एटले तमारा उदाहरण दाखला नवमो दाखलो पांच वत्ता चार गुणिया बे आ दाखलो छे तो हवे आपणे निशानी लईए पांच वत्ता चार वत्ता माटे शुं लेवाय पांच ओछा चार गुणाकार હોય એ જગ્યાએ શું લેવાય ભાગાકાર બે તો સૌથી પહેલાં શું કહેવાય ભાગાકાર તો પાંચ તો એમ રહેશે બે દૂ ચાર એટલે બે પાંચમાંથી બે જાય તો કેટલા આવશે ત્રણ તો અહીંયા જવાબ છે ત્રણ તો જોઈ લો ત્રણ આ ત્રણ જવાબ આવે તો વિદ્યાર્થી મિત્રો આ તમારું ચેપ્ટરમાં શું કીધું છે કે સાદુરૂપ આપો સાદુરૂપમાં તમારા આ ટાઈપના દાખલા નવોદયની અંદર એનએમએસની અંદર અને એનટીએસની પરની પરીક્ષામાં તમારે પૂછાય છે તેમજ કોઈ પણ રિઝનિંગ પરીક્ષા હોય એની અંદર આ ટાઈપના દાખલા પૂછાય છે તમને ખાલી એકથી આઠ સુધી એટલે કે એકથી કેટલા સુધી નવ સુધી તમને દાખલાના એક ઉદાહરણ રૂપે ગણતરી કઈ રીતે કરવી એ તમને અહીંયા સમજણ આપી હશે બીજા આવા દાખલા તમે તમારી ગમે તે રિઝનિંગ બુકની અંદર અથવા કોઈ પણ પ્રશ્ન પેપર જૂના પેપરની અંદર આવા દાખલા સોલ્યુશન કરજો તો વિદ્યાર્થી મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો જો સારો લાગ્યો તો લાઈક કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો બેલ આઇકન પ્રેસ કરો જેથી અમારા આવનાર વિડીયો યુટ્યુબ પર સૌથી પહેલાં તમને જોવા મળે થેન્ક યુ બેસ્ટ ઓફ લક।